ભજન તમે કોનું કરો? શિવ ભજન કઈ કરતો હોય તો એ કોઈ બીજાનું કરે છે? જે શિવને મળ્યું તમે શિવને પૂછ્યો કે હું મારું પોતાનું ભજન કરું, તમે જે કોઈ બીજાનું નથી કરતા, તમે તમારું કરો છો, પોતે પોતાનું ભજન. આ જમીન કેરી ગાજ કોણ? આસમાન કેરા ગાજ કોણ? એ ગાજમાં 12 મેઘ વર્ષે છે. આ દેવિયા કોણ છે? જમીન કેરી ગાજ. અનાજ ના પૂંજની બે ભાઈ બાકી છે. જમીન ના પાણીમાં ગયા દેવે બેનો છે. આ જમીન છે. જમીન કેરી ગાજ કોણ છે? આસમાન કેરો ગાજ તમારી આની અંદર 24 કલાક બદલી કરી ધૂન ભજન આગી ગયા છે. એમાં આપણું ધ્યાન જોઈએ તો ચાલુ છે, બંધ નથી થાય. જમીન કેરી ગાજ કોણ? આસમાન કેરા ગાજ કોણ? એ ગાજમાં 12 મેઘ વર્ષે 12 અંગ શ્વાસ આપણો 24 કલાક બદલી કરી 12 અંગથી શ્વાસ ખેંચો. અને આ દેવિયા કોણ? એને ખબર કોણ છે? બીજું કોનું કીધું? કાતનવાળી પેલા સૂતર કોણ? કાતનવાળી સૂતા કાતે છે ને સૂતર કોણ છે? શબ્દ. એમાંથી વાંજણી કા પુત્ર કોણ? તો પાણીની પેદાશ નહીં, મારે શ્વાસ કે શરીર 5% પર હું વાંકા નામ શસ. મારે જન્મ નથી, હું પાણીથી ઉત્પન્ન થયો તે આત્મા, અને આ પાણીથી ઉત્પન્ન થયો એ આ દેહ. એટલે એ નાથ ને પૂંજી આ દેહ વિના 52 મોગડા ઘાટલો આવે ગમો. શ્વાસ નથી, શ્વાસ શરીર નથી, પાણીની પેદાશ નથી, કાંઈ. આ 520 મિનિટ કરે જીવ કયા મન બુદ્ધિ પ્રાણ મનસો માય બંધાય સોમરમ રોગાટ છે જેને લીપે છીપે ન હોય. આ ઘટો ઘટ પ્રગટ એને સીને ઓળખે વિકસિત ભાવે નીકળે ભંગ કોણ? એમ રામદેવજીને વિરોધ વાળા બધા કરતા હતા. એને પ્રશ્ન કર્યો કે આ શું છે કયો? પણ એ કોઈ ઉકેલ આવતો નહોતો. ભામીની કેરી ભંગ કોણ છે? શિવજી કી લિંગ છે. તમારી નાભી ઉપરથી 12 અંગ શ્વાસ પારો આવે તે ટાઈમ આવે છે. એ લિંગ છે, શ્વાસ. એમાંથી હીરા જકે આ બધા એમાંથી હીરા જકે છે. આ અજંપા કોણ છે? પુષ્પ પુરા પંડિત. છેલ્લે છેલ્લે ભણો રામાયણ લખો સામો સમજો બધા સંત સુધા. અને જો કોઈ પારખું કરે ને એ સંત છે, બાકી તો બધા જ્યાં જ્યાં આપણે પડો પડે તમારા સિવાય તમારા માથાથી પગના અંગૂઠાથી માથા ઉપર હાથ લગાડો છો ત્યાં સુધી આ પગ પતારે માથું આસમાનમાં. આ જગ્યા ઉપરની જે આકાશ રહ્યું ને આપણે અહીં અડેલો છે. ઓલા કીધું ને નાથ સંપ્રદાય વાળે કે આવો નાથ બેસો નાથ. ધરતીથી આસમાન ઊંચા કેટલા કે ભાઈ એ ખબર નથી તો પછી હું તમે દેશની વાતો કરો છો? આવો નાથ બેસો નાથ. ધરતીથી આસમાન ઊંચા 3.5 હાથ. તમારું જ્યાં 3.5 હાથ છે તમારું માથું પૂરું થઈ ત્યાં ધરતી આકાશ અડેલો છે, પગની પૃથ્વી અડેલી છે. બાકી તો આખું બ્રહ્મ છે. ક્યાંય તર્યું નથી આવ્યું અત્યાર સુધી છે ને. ભોળા ભોળા શંભુ તમને આ વિશ્વ વખાણે. ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણે. મૂળની વાતો તમારી કોઈ ન જાણે, કોઈ ન જાણે. પીરી પટોરીને રંગ છે ગોરી. પીરી પટોરીને રંગ છે ગોરી. સિદ્ધને સુપાવો શિવજી સતી